વિદ્યાર્થી મિત્રો, પ્રાર્થના માટે તૈયાર. સર્વેની આંખો બંધ. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વી નાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. Friends, if you rest, you rust. Remember this. Hello my dear friends. 11th standard English medium. Chapter 5 is going on. Lecture number 3. We have already finished leaf, stem and root with its modification. Now we are moving on to flower. Very interesting, fascinating organ, we can say. Flower is nothing but modified shoot, and it is a modified shoot for the purpose of reproduction, sexual reproduction. So we can say that the main part from which it is going to be originated is actually stem. But which part of the stem? So let me draw one figure here. यहाँ पर this is stem, suppose. So this is certainly apical bud, we can say apical bud. Now what happens? This apical bud, if it will grow, then it can produce stem, that we are aware, right? Instead of which here it will start producing floral meristem. બરાબર સમજવાનું છે. એમાંથી એવા સેલ, એવો પાર્ટ બન્યો કે ઈ પાર્ટનું આપણે નામ પાડ્યું ફ્લોરલ મેરિસ્ટેમ. What is the meaning of this term? Meristematic tissue, we are aware it has got the ability to divide, but it will give rise to flower. So this we can say that pre part from which the flower is going to be developed. Now this meristem, floral meristem, will form appendages. So it is called floral appendages. તો હવે જેમાંથી ફ્લાવર બનવાનું છે એવા બધા પાર્ટ પ્રોડ્યુસ થાય. લેટ મી રાઇટ વન. ફોર એક્ઝામ્પલ, peduncle. Peduncle. It is a special kind of the axis on which flowers are arranged. So if we are telling that flowers are arranged in a plant, then it is called inflorescence. Inflorescence. One new topic. Inflorescence का मतलब होता है arrangement of flower. પણ એ જે પાર્ટ ઉપર અરેન્જ થયા છે એને આપણે શું કીધું? પેડન્કલ. બરાબર સમજો. We can also observe that in some of the plant, જોજો બરાબર, apical bud is transformed into flower. So for example, let we put here one flower. If this so happens, then it will be always solitary. What is the meaning of solitary? Nowadays each of you is solitary. એકલા છો, એકલું ફ્લાવર કહીએ આપણે ને એ. હા, આ તો એક ખાલી આપણી ટેક્સ્ટ બુકમાં આપ્યું છે. લેટ વી મૂવ ઓન ટુ ધીસ. પેડન્કલ છે એ એક એવો પાર્ટ છે કે એની ઉપર બધા ફ્લાવર્સનું એરેન્જમેન્ટ થયું હોય અલગ અલગ રીતને. તો એ એરેન્જમેન્ટ એક્રોપેટલ ફોર્મમાં કે પછી બેઝીપેટલ ફોર્મમાં,
કઈ રીતે સીયેલું છે એના આધારે એના પાછા બે ટાઈપ હોય, રેસિમોસ એન્ડ સાયમોસ. આની અંદર એક્રોપેટલ ઓર્ડર આપણે શીખી ગયા છે. બેઝીપેટલ, એક્રોપેટલ યુ આર અવેર. નીચેનું સૌથી પહેલા પ્રોડ્યુસ થયેલું, જેમ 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 ઉપર જશે, ઉપર હોય હજી લેટેસ્ટ હોય. પણ આમાં લેટેસ્ટ કોણ હોય? નીચે. ઉપરનું હોય પહેલા વહેલા પ્રોડ્યુસ થઈ ગયું. વી આર ગોઈંગ ટુ સી વન વન્ડરફુલ ફિગર ઇન વિચ વી વિલ બી એબલ ટુ સી. કે ભાઈ ફ્લોરલ બર્ડ નીચે છે, ઉપરની બાજુએ ફ્લાવર થઈ ગયું છે. એવું શેમાં હશે? બેઝીપેટલમાં. તો આ એક્રોપેટલ એટલે ફોર એક્ઝામ્પલ આવું થયું. આ મેઇન એક્સિસનું ડેવલપમેન્ટ થાય છે. મેઇન એક્સિસનું ડેવલપમેન્ટ થાય છે. અહીંયા ફ્લાવર પ્રોડ્યુસ થાય છે, અહીંયા ફ્લાવર પ્રોડ્યુસ થાય છે, અહીંયા ફ્લાવર પ્રોડ્યુસ થાય છે, અહીંયા થાય છે. એ લેટેસ્ટ છે. નવું આ છે, જૂનું આ છે. બેઝીપેટલમાં ઉલટું હશે, ઉપરનું પહેલું હશે, અહીંયા નીચું હશે. તો એવું શા માટે બને? તો કે આ જે એક્સિસ છે એનો ગ્રોથ ત્યાં આમ ને આમ ઉપર જવાની બદલે હવે નથી થતો, આની બદલે ત્યાંથી લેટરલ બધી બ્રાન્ચીસ પ્રોડ્યુસ થાય છે. અને આના જે બધા નોડવાળા પાર્ટ હશે ત્યાં આ બધી ફ્લાવર બડ પહેલા ડેવલપ થઈ અને પછી આમાંથી ફ્લાવર થશે. સો ફ્લાવર વિલ બી ઓલવેઝ ઇન એ બડ કન્ડિશન દેટ વી આર અવેર. ઇટ ઇઝ કોલ્ડ ફ્લાવર બડ. આપણે જેને કળી કળી કહીએ ને, અને પછી ખીલે, ખબર છે, બ્લૂમિંગ થાય, તો પછી એમાંથી ફ્લાવર્સ બહાર આવવાનું હોય. એના બધા appendages હોય. There are so many parts of the flowers that we are also going to study in this lecture too. તો આ વાત તમને ખબર પડી ગઈ. Now this term is not given in our book, peduncle. આપણી ટેક્સ્ટ બુકમાં ટર્મ નથી આપી, ખાસ યાદ રાખજો. ઓકે. પણ જો આમ એક ફિગર હું ડ્રો કરું, this you can see. આ બાજુ તે એની જેમ જ આપણે ડ્રો કરીએ. તો this is flower stalk which is called pedicel. જેની ઉપર ફ્લાવર છે उसका नाम क्या रखना है? પેડિસેલ. તો અહીંયા ફ્લાવર એરેન્જમેન્ટ, અહીંયા ફ્લાવર એરેન્જમેન્ટ. તો આની ઉપર આ બધા ફ્લાવરનું એરેન્જમેન્ટ, એટલે ફ્લાવરનું એરેન્જમેન્ટ જેની ઉપર થાય છે ઇટ ઇઝ કોલ્ડ peduncle. Pedicel is given in our book and we are going to see about this also. ફ્લાવર જે સ્ટોક ઉપર એરેન્જ થયેલું છે ઇટ ઇઝ કોલ્ડ પેડિસેલ. તો હવે હું આટલું જ છે પિક્ચર, એને થોડુંક મોટું કરી અને અહીંયા ડ્રોઈંગ કરીશ એટલે આપણને ખબર પડી જશે કે ફ્લાવર શું છે. ઓકે, સો લેટ મી ડ્રો ઇટ. I have drawn pedicel, stalk like structure. એનો જે એન્ટેરિયર મોસ્ટ પાર્ટ છે ઇટ ઇઝ કોલ્ડ થેલેમસ ઓર રિસેપ્ટેકલ. આપણે એને થેલેમસ યાદ રાખવાનું, કારણ કે ઈ ટર્મ વારાઘડી આવ્યા કરશે. સો ધીસ ઇઝ થેલેમસ. થેલેમસની ઉપર દેર આર 4 વલ. वल बोले तो उसका चक्र फ्रॉम आउटर टू इनर. ओके, आम तो आमने તમે એના ખાલી યાદ જ છે રાખવાના એટલે કાંઈ વાંધો નથી. કેલિક્સ, કોરોલા, આ બે એક્સેસરી વલ કહેવાય. બાકીના બે આપણને ખબર જ છે, એન્ડ્રોઇશિયમ એન્ડ ગાયનોઇશિયમ. એન્ડ્રોએશિયમ પ્લસ gynoecium. Now these two are very much required for making successful sexual reproduction, for the synthesis of male and female gamete, for the synthesis of spores. Now remember one thing, spores are not gametes. I have to prove that. I will prove it in the lesson number 3. Okay, spore છે એ પોતે ગેમેટ નથી.
બે વસ્તુ જ આખી અલગ છે. હા, બટ વન સિમિલારિટી ઇઝ ધેર. Spores and gametes both are haploid, that is having n number of chromosomes. એ પાછું સેમ છે. હવે કેલિક્સ આખું જે એક વલ બને છે, એક આપણે જેને ચક્ર કહીએ, એનો એક મોટો એવો ભાગ, એનો જે યુનિટ છે એક, ઇટ ઇઝ સેપલ. તો આ સેપલથી બનેલું, સો મેની સેપલ્સ. એવી રીતને કોરોલા પેટલ્સથી બનેલું છે. તો ઘણા બધા પેટલ્સ ભેગા થાય અને જે આખો એક ભાગ બને એને આપણે શું કહેશું? કોરોલા. ખાસ યાદ રાખજો. ગુલાબ તો બધાને ખબર જ છે, યુ નો વેરી વેલ. રોઝ, it is used in a different condition, in a different way, in a different manner since long, right? બધી રીતને હો ભાઈ. આનંદ માટે તેનો યુઝ થાય, આનંદને અભિવ્યક્ત કરવા માટે, આપણા ઈચ એન્ડ એવરી ટાઈપના ઇમોશન્સને એક્સપ્રેસ કરવા માટે વી આર યુઝિંગ રોઝ, રાઈટ? તો એમાં જે ગુલાબની જે પાંદડી હોય છે ને, કલરફુલ, એટ્રેક્ટિવ, ઇટ ઇઝ કોલ્ડ પેટલ. તો આવી બધી પાંદડી ભેગી થઈ એટલે કે આ બધા જ પેટલ્સ બધા ભેગા થઈ ગયા અને જે એક વલ બન્યું એને કહેવાય કોરોલા. વોટ ઇઝ ધ इम्पोर्टेंस ऑफ दिस? यू आर टू गिव मी द आंसर. उसका इम्पोर्टेंस क्या है? what does it play role and when? એ પોતે શું રોલ પ્લે કરે? it attracts insects for making successful pollination. it produces nectar, મધુરસ પ્રોડ્યુસ કરે એટલે ઇન્સેક્ટ આવે તો ઇન્સેક્ટ ખાય, ઇન ટર્ન ધીસ પ્લાન્ટ ઇઝ ગેટિંગ પોલિનેશન, અને તો જ તે ફર્ટિલાઇઝેશન ને આ બધું આગળ ઉપર આવશે, તો જ તે સીડ બને અને તો જ એ પાછું સીડમાંથી નવો એક પ્લાન્ટ પ્રોડ્યુસ થાય, નહીતર ન થાય. કેલિક્સ શું કરે? તો કે આ જ્યારે બર્ડવાળી આખું ફ્લાવર જ્યારે પોતે બર્ડવાળી અવસ્થામાં હોય, બર્ડવાળી ફોર્મમાં હોય, ત્યારે એને સ્પેશિયલ કાઇન્ડનું પ્રોટેક્શન આપે એમ કહેવાય. પ્રોટેક્શન અગેન્સ્ટ whom? અગેન્સ્ટ ઇન્ટેન્સ લાઇટ એન્ડ હાઈલી ઇન્ટેન્સ વિન્ડ, બધા સામે. એટલે ટૂંકમાં એન્વાયરમેન્ટલ ફેક્ટર સામે પ્રોટેક્શન આપે. સો સેપલ્સ આર સમહાવ હાર્ડર કમ્પેર ટુ ધીસ પેટલ્સ. થોડા ઘણા વધારે મજબૂત હોય. અને ધીસ આર જનરલી ગ્રીનિશ. જ્યારે આમાં બધા વેરાયટીઝ બધા કલર્સની અંદર આપણને જોવા મળે. કોક તો પ્લાન્ટની અંદર છે ને પેટલ સેપલને તમે અલગ ન પાડી શકો, બે એકબીજાની જેવા જ તે, સિમિલર ટુ ઇચ અધર, હાવ હરખા જ હોય. દેન ઇટ ઇઝ કોલ્ડ પેરિયન્થ. એને પેરિયન્થ કહેવાય. બધામાં ન હોય, અમુકમાં જ હોય. બે ઓલમોસ્ટ ફ્યુઝ થઈ ગયેલા હોય અને આપણે એને અલગ પણ પાડી ન શકીએ અને એકબીજાને જેવા જ હોય, સેમ ટુ સેમ. એ બહુ ખાલી એક લાઈન આપણી ટેક્સ્ટ બુકમાં લખેલી, પાછી મને યાદ આવી ગઈ એટલે હું બોલી ગયો. એન્ડ્રોએશિયમ એન્ડ ગાયનોએશિયમ. ધીસ ઇઝ ફિમેલ સેક્સ ઓર્ગન, ધીસ ઇઝ મેલ સેક્સ ઓર્ગન. મેલ સેક્સ ઓર્ગન, ધીસ ઇઝ ફિમેલ સેક્સ ઓર્ગન. રાઈટ? આનું આપણે ડિટેલમાં જોવાનું છે, એ જ્યારે આવશે ત્યારે આપણે પાછા જોશું. Now what happens in case of the sea? Sepals may be united, then it is called gamosepalous. હમણાં આપણે જોશું સ્લાઇડમાં. તો માનો કે હું અહીંયા સેપલ્સ એક ડ્રો કરું આવી રીતના, આમ ગ્રીન કલરનું, આ એક કર્યું અને બીજું આવી જ રીતને એની સાથે જોડાઈ ગયું, સેકન્ડ, થર્ડ, તો આને ગેમોસેપેલસ કહેવાય. પણ જો આવી રીતને છૂટા છે, જોડાયેલા નથી, તો એને પોલિસેપેલસ કહેવાય. તો એવી રીતને ગેમોપેટેલસ, પેટલ્સ આર યુનાઇટેડ. પોલીપેટેલસ, પેટલ્સ આર સેપરેટેડ. આવું હશે ને? તો મેં ગેમો ડ્રો કર્યું કે પોલી, તો હવે તમને બધાને ખબર પડી જાય કે સાહેબે આ બધી પાંખડીઓ છૂટી ડ્રો કરી. પોલીપેટેલસ, રાઈટ? આ બધા ફ્લાવરના જે બધા પાર્ટ છે એનું આપણે થોડું ઘણું અત્યારે ક્લાસિફિકેશન જોઈએ છે. વી આર ઓલ્સો ગોઈંગ ટુ સી ધીસ ઇન અવર ચાર્ટ. વી હેવ ગોટ ઇટ.
તો આ એક તમારે આ બધી ટર્મ યાદ રાખવાની. ફ્લાવર્સના બધા કાઇન્ડ્સ આવે, એક્ટિનોમોર્ફિક એન્ડ ઝાયગોમોર્ફિક એન્ડ એસિમેટ્રી. સો ઇટ ઇઝ ઓન ધ બેઝિસ ઓફ ધી સિમેટ્રી. એકમાં રેડિયલ સિમેટ્રી હોય, એકની અંદર બાયલેટરલ સિમેટ્રી હોય, એકમાં એ સિમેટ્રી કાંઈ હોય જ નહીં. પણ આ બધું કોના આધારે થાય એ રીતે આપણે જોશું કે ભાઈ રેડિયલ સિમેટ્રી એટલે શું. બહુ ઇઝી છે, સમજાઈ જાય એવું છે. સો અહીંયા હું હવે ફ્લાવર ડ્રો કરું છું. ફર્સ્ટ આઈ વિલ ડ્રો સેપલ્સ એટલે કે કેલિક્સ. આ બધું આપણે જોયું જોઈએ. આજે ગમે એ એક સારું એવું ફૂલ હોય ને, ભાઈ ફ્લાવર એટલે ફૂલો, એ તમારે લઈ લેવાનું, પછી જોવાનું આવું બધું હશે અંદર. નાવ આઈ વિલ ડ્રો પેટલ્સ મીન્સ કોરોલા. આ જો 1 2 3 4 આખું હોય, એ આખાથી જે વલ બને ઉસકા નામ રખાય કેલિક્સ, કોરોલા. તો મેં અત્યારે પેટલ્સને યુનાઇટેડ કરી નાખ્યા, જો જોડી નાખ્યા છે. આમે હજી આ 3 4 5 6. ઓકે, આ બે તે એક્સેસરી વલ થયા. આ બે મેઇન વલ. કારણ કે ફ્લાવરની ડેફિનેશન શું છે? ઇટ ઇઝ એ મોડિફાઈડ શૂટ, હાઈલી મોડિફાઈડ શૂટ ફોર ધ સ્પેશિયલ પર્પઝ કોલ્ડ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન. હા, તો હવે એના આવ્યા બધા. ગાયનોએશિયમ ડ્રો કરીએ, એનો યુનિટ હોય ને પિસ્ટિલ કહેવાય. આપણે તો એક જ ખાલી ડ્રો કરીએ, એક પિસ્ટિલ. પછી એન્ડ્રોએશિયમનો યુનિટ, એને સ્ટેમેન કહેવાય. એ થોડાક વધારે જ હોય ઓલાની કરતા. સ્ટેમેન ડ્રો કર્યા 6. તો હવે આ બધાના નામ પાડવા છે. તો આ જે રેડ કલરનું આખું વલ છે એનું અહીંયા જોવાનું, ભાઈ ઉસકા નામ ક્યાં હે રેડ કલર કા? પેટલ કોરોલા. આ 1 2 3 સપોઝ 4 5 6 6 પાંખડી છે, 6 પેટલ્સ છે. ઓલ ટુગેધર કલેક્ટિવલી કન્સિડર્ડ એઝ કોરોલા. અને દરેક પાંખડી, દરેક યુનિટ, ઈચ યુનિટ ઇઝ કોલ્ડ પેટલ. હવે તમને સમજાઈ ગયું. ધીસ ઇઝ કેલિક્સ. જે સેન્ટ્રલી લોકેટેડ, અત્યારે મેં ખાલી એક જ દોર્યું છે પિસ્ટિલ, પણ એ મેં અત્યારે એક જ કર્યું છે એટલે તમે એને ગાયનોશિયમ યુનિટ તરીકે લઈ શકો. એન્ડ બ્લુ કલર સ્ટેમેન. Stamen 1 2 3 4 5 6 collectively constitute what? Androecium. उसको हम क्या बोलेंगे? Androecium. It's a wall concerned with the synthesis of pollen grain. Pollen grain. And this pollen grain will give birth to male gamete. So remember, my dear friends, one thing. Male gamete is not equal to pollen. Pollen and male gamete both are totally different thing. મેલ ગેમેટને બર્થ જ તે પોલેન આપે છે, એટલે કે પોલેનની હેલ્પથી મેલ ગેમેટ પ્રોડ્યુસ થાય. એ આપણે જોશું જ્યારે આવશે ત્યારે. હવે આ બધા એના ચારે ચાર વલ થઈ ગયા, ફ્લાવર્સના બધા પાર્ટ થઈ ગયા. નાવ વી આર ટુ મૂવ ઓન ટુ કાઇન્ડ્સ ઓફ ફ્લાવર. The flower which I have drawn in front of you has all 4 whorls. So I will call it bisexual flower. Bisexual flower. શું કરવા આવું કીધું? તો કે એનામાં both sex ની સાથે રિલેટેડ જે ગેમેટ બને, એટલે કે મેલ ને ફિમેલ ગેમેટ, એ પ્રોડ્યુસ કરવા માટેના ઓર્ગન છે. એટલે કે એન્ડ્રોએશિયમ ને ગાયનોએશિયમ બેય છે. ઇફ આઉટ ઓફ ધીસ ટુ વન રિમેઇન ટોટલી એબસન્ટ, ફોર એક્ઝામ્પલ આમાંથી હું ગાયનોએશિયમને કાઢી નાખું, તો હવે જે રહ્યું એ ફ્લાવર કહેશું મેલ ફ્લાવર. તો એની પાસે
એક જ ટાઈપના સેક્સ સેલ પ્રોડ્યુસ કરવાની એબિલિટી છે. એટલે મેલ ફ્લાવર અથવા તો ફિમેલ ફ્લાવરને આપણે કલેક્ટિવલી યુનિસેક્સ્યુઅલ ફ્લાવર કહેવાય. યુનિસેક્સ્યુઅલ ફ્લાવર. We are also unisexual. તો flowers may be either bisexual or unisexual. તો યુનિસેક્સ્યુઅલ ફ્લાવરમાં એક મેલ ફ્લાવર હોય, એક ફિમેલ ફ્લાવર હોય. બરાબર. હવે સાંભળજો. ઇન મેલ ફ્લાવર gynoecium is absent. ઇન ફિમેલ ફ્લાવર androecium is absent. બાકીના 3 વલ હોય. It may be bracteate or ebracteate. ebracteate. તો આ જે પેડીસેલ છે, પેડીસેલ એના બેઝમાં here we find one leaf. જો આ હોય then it is called bracteate. નો હોય તો ebracteate. આનું તમારે નામ જ પાડી દેવાનું કે this is bract, BRACT. તો એના બેઝલ પાર્ટમાં, ફ્લાવરના બેઝલ પાર્ટમાં જો લીફ છે એક સ્પેશિયલાઇઝડ મોડિફાઈડ થયેલું, તો એ પોતે બ્રેક્ટિએટ ફ્લાવર કહેવાય. નો હોય તો ઈ બ્રેક્ટિએટ ફ્લાવર. તો ઓન ધ બેઝિસ ઓફ ધ ડિફરન્ટ વ્યૂઝ કે આ છે કે નથી, પછી એન્ડ્રોએશિયમ ને ગાયનોએશિયમ છે કે નથી, ઓન ધ બેઝિસ. પછી સિમેટ્રીના બેઝમાં હમણાં આપણે જોયું હતું રેડિયલ સિમેટ્રી. સમજાવી દો હવે. રેડિયલ, બાયલેટરલ ને એસિમેટ્રી. એસિમેટ્રી અલગ અલગ. તો ભાઈ રેડિયલ સિમેટ્રી કોને કહેવાય? તો કે આખું ફ્લાવર લ્યો એન્ડ કટ ઇટ. ફોર એક્ઝામ્પલ, ફર્સ્ટ આ આપણે પ્લેનથી એને કટ કર્યું. 2 equal halves we are getting. સેકન્ડ ટાઈમ આ પ્લેનથી આપણે કટ કર્યું. 2 equal halves we are getting. If you cut this flower at any plane, you are getting at every time 2 equal halves. Then it is called radial symmetry. Let me draw one figure of it here. यहाँ पर ड्रॉ करते हैं, खाली जगह है. रेडियल के लिए कुछ रेडियल जैसा ड्रॉ करना पड़ेगा ना. હમણાં આપણે પાછી સ્લાઇડ તો જોશું જ. તે થઈ ગયું. જો આ પ્લેનથી કટ કરો 2 ઇક્વલ હાફ થશે, આનેથી કટ કરો 2 ઇક્વલ હાફ થશે, તમે કોઈ પણ પ્લેનથી કટ કરો 2 ઇક્વલ હાફ થશે. હવે તમારે આને બીજી રીતને કઈ રીતને યાદ રાખવાની? આ તો આપણી ટેક્સ્ટ બુકની લેંગ્વેજ બોલ્યો. બીજી રીતને તો કે સી ધીસ પાર્ટ ઇઝ રેડિયલી અરેન્જ, રેડિયલી અરેન્જ, રેડિયલી અરેન્જ, રેડિયલી અરેન્જ, રેડિયલી. સેન્ટરથી દરેક રેડિયસ ઉપર, રેડી ઉપર છે ને આ બધા લોગેટ થયેલા, એટલે એને રેડિયલી કે. ઓકે. અને આપણી પાસે ટેક્સ્ટ બુકમાં નામે આપેલા છે એક્ટિનોમોર્ફિક ને ઝાયગોમોર્ફિક ને. પછી બાયલેટરલ, તો એની ફિગરમાં મારે કાંઈ નહીં કરવાનું. જોજો you can cut it and you can make 2 equal halves at only one plane. એક જ પ્લેનમાં તમે એને કાપીને 2 ઇક્વલ હાફ થાય. પછીના કોઈ પણ પ્લેનમાં 2 ઇક્વલ હાફ ન થાય. જો 2 ઇક્વલ હાફ ન થાય. સો at only one plane if you cut it and you can get 2 equal halves, then it is called bilateral symmetry. For example, we people show bilateral symmetry. આપણને કોઈક આમ કરીને કાપે આ પ્લેનમાં તો 2 ભાગ હરખા જ થાય. પણ આની સિવાયના તમે કોઈ પણ પ્લેનમાં કાપો, આમ કાપો તોય તે 2 ભાગ હરખા ન થાય, આમ કાપો ઓબ્લિકલી તોય તે 2 ભાગ હરખા ન થાય. એટલે આપણે કેવા કહેવાય? બાયલેટરલ સિમેટ્રી. વી શો બાયલેટરલ સિમેટ્રી. ને એસિમેટ્રી, તમે એને કોઈ પણ પ્લેનથી કાપો 2 parts equals you will never get. ઓકે. આ બધાની પાસે એક્ઝામ્પલ આવશે, એ તો તમારે યાદ રાખવા પડશે ને. તો આ એકદમ આપણે સામાન્ય બધી કોમન વસ્તુ લીધી છે.
હું હમણાં સ્લાઇડ પાછો પાડું છું, પાછા એની અંદરથી અમુક 1-2-3 ટોપિક એકાદ બે જે હશે હવે આની અંદર નથી એ બધા એની અંદર જોઈ લેશું, પણ આટલું તો બધાને ખ્યાલ આવી જ જવો જોઈએ. આ એક સામાન્ય વાત કરી. સોલિટરી ટર્મ યુ મસ્ટ અવેર. એપિકલ બર્ડ ટ્રાન્સફોર્મડ ઇન્ટુ ફ્લાવર. એકલું બિચારો એક જ ખાલી ફ્લાવર પડ્યું છે એકલું, તો એનું કહેશું સોલિટરી. પછી આનો ખરેખર ગ્રોથ અટકી ગયો. આ હવે આખું જે સ્ટેમ થવાનું હતું એવી રીતને ન થાય. ઓલી ઇન્ટરનોડ લાંબુ થવાનું હતું, લાંબુ થાય, આવું બધું આની અંદર ન થાય. અને એ પોતે લેટરલ બ્રાન્ચ આપવા માંડે, લેટરલ સાઈડમાંથી આપવા માંડે ને પછી ત્યાંથી આવા બધા ફ્લાવર ડેવલપ થવા માંડે. તો જે સૂટ એપેક્સ હતી, એટલે કે જે એપિકલ મેરિસ્ટેમેટિક ટિશ્યુ હતી, એ પહેલાં બિચારી ટ્રાન્સફોર્મ થઈ ગઈ ફ્લોરલ મેરિસ્ટેમમાં, એમાંથી બધા એપેન્ડેજીસ નીકળ્યા. આવું થવા માંડે એટલે આપણને ખબર પડી જાય કે જે મેઇન એક્સિસ છે એ બિચારો કન્ડેન્સ થઈ ગયો. એમાં ઇન્ટરનોડ ને આ બધા પાર્ટ જે એનું ઇલોંગેશન થવાનું હતું એ હવેથી નહીં થાય. જેની ઉપર ફ્લાવરનું એરેન્જમેન્ટ થાય ઇટ ઇઝ કોલ્ડ પેડન્કલ. આખા ફ્લાવર્સ બધા ફ્લાવર જેની ઉપર એરેન્જ થાય. અને એક એવી એક્સિસ, એક એવો સ્ટોક કે જેની ઉપર ફ્લાવર પોતે છે એક, ઇટ ઇઝ કોલ્ડ પેડિસેલ. ધીસ ઇઝ પેડિસેલ. અને પેડિસેલનો જે એન્ટેરિયર પાર્ટ કે જેની ઉપર આ ખરેખર ફ્લાવર છે, આ આગળનો થેલેમસ. થેલેમસ પાછું આપણા બ્રેઇનમાં આવશે હો ભાઈ, અથવા રિસેપ્ટેકલ. આ બધી ટર્મ છે એ તમારે યાદ રાખવાની. આપણે અત્યારે ફટાફટ રિવિઝનમાં છીએ. 2 kinds of inflorescence occur, રેસિમોસ, સાઇમોસ. રેસિમોસની અંદર એપિકલ મેરિસ્ટેમેટિક આગળ ઉપર ડેવલપ થાય છે, સ્ટેમ બને છે, પણ એમાં અરેન્જમેન્ટ ઓફ ધ ફ્લાવર ઇઝ ઇન એક્રોપેટલ. નીચેના જૂના, ઉપરના નવા. બેઝી પેટલ ફોર એક્ઝામ્પલ આ લઈ લ્યો. લેટ મી પુટ હિયર બર્ડ. ધીસ ઇઝ બર્ડ, સપોઝ ફ્લાવર બર્ડ. તો પહેલું આ થઈ ગયું ને એની નીચે છે એમાંથી હવે ફ્લાવર બનવાનું છે. તો આની કરતાં ટોટલી ઉલટું થઈ ગયું. એટલે આમ આપણે જોઈએ તો એવું થઈ ગયું ને, આ જે જૂનું હતું, જો પછીથી ફ્લાવર અહીંયા બને અને અહીંયા બધા જૂના હોય તો શું થઈ ગયું? બેઝી પેટલ. બેઝલ નીચે નવા ફ્લાવર બને. તો જ્યાં બર્ડ હશે આ તો પહેલાં વહેલા થઈ ગયેલું, તો આગળનું પહેલાં થઈ ગયું. આમાં પહેલાં કયું થયું? નીચેનું. ઉપર જીએ એમ નવા. આમાં નીચે જીએ એમ નવા. નીચે આવી એમ નવું. બેઝી પેટલ. હમણાં આપણી પાસે ફિગર છે જ તે, એટલે ખ્યાલ આવી જશે. ફોર વલ, કેલિક્સ કોરોલા, એક્સેસરી વલ, એન્ડ્રોએશિયમ, ગાયનોએશિયમ, મેઇન required for the production of male and female gamete. Calyx is a name of wall which is made up of so many units of sepals. If sepals united, gamosepalous, separated, polysepalous, petals, all petals together constitute corolla. I have drawn petals 1, 2, 3, 4, 5 here. 5 here. They are separated, so they are polypetalous. Right? Now one more new. If in a flower appendages are there in three groups, 3 sepals હોય, 3 petals હોય, 3 stamen હોય, તો એને trimerous કહેવાય. Trimerous. Let me write it here. So the flower may be trimerous. જો એ બધા 4 હોય, આ 1, 2, 3, 4, આ 1, 2, 3, 4 બધા 4, then it is called tetramerous. And if they are 5 in number, then they are pentamerous. Penta means 5. So you have got the idea. તો આ બધા ફ્લાવરના કાઇન્ડ થઈ ગયા. If in a flower you are able to see both gynoecium and androecium, would mean that it is bisexual flower. And if any one out of these 2 remain absent, then it is called unisexual flower. Bract, if it is present, then it is called bracteate. But if this is absent, then it is called ebracteate. Radial bilateral asymmetry. At any plane, if you divide the flower, you are getting 2 equal halves. Would mean that
These flowers show radial symmetry. Bilateral, if you are able to do this show at only one plane, then it is bilateral. And if you are not able to do this at any plane, then it is asymmetry. Okay. તો હવે હું ઓલી સ્લાઇડ અહીંયા પાડું છું, આપણે સ્લાઇડ જોઈએ. બરાબર? Let we start. Kinds of flowers. First is unisexual and bisexual. જોઈએ. યુનિસેક્સ્યુઅલની ડેફિનેશન મેં પાછી કઈ રીતને બનાવી હતી? એન્ડ્રોઇશિયમ કે ગાયનોઇશિયમ બેમાંથી એક એબસન્ટ. એના આધારે નક્કી થાય કે આ મેલ ફ્લાવર છે કે ફિમેલ ફ્લાવર. બ્રેક્ટિએટ, ઈ બ્રેક્ટિએટ, પેડિસેલમાં નીચે એક લીફ જેવો પાર્ટ મેં ડ્રો કર્યો તો મોડિફાઈડ. જો હોય તો બ્રેક્ટ, ન હોય તો ઈ બ્રેક્ટિએટ. એક્ટિનોમોર્ફિક ઓર રેડિયલ સિમેટ્રી. નાઉ ધીસ યુ આર ટુ રિમેમ્બર. જો મેં અહીંયા જેવી ફિગર ડ્રો કરી છે એવી જ છે. મસ્ટાર્ડ, દતુરા, ચીલી, એની અંદર આ બધું જોવા મળે. આના તમારે એક્ઝામ્પલ યાદ રાખવાના. આમ કટ કરું, આમ કટ કરું, આમ કટ કરું, કોઈ પણ પ્લેને કટ કરું, 2 equal halves થવાના. It is actinomorphic. It is also called regular. Whereas if we are thinking about zygomorphic, that is irregular flower. You can cut it at one plane and you are getting 2 halves. You can see here P ને ગુલમોહર ને બીન ને આવા બધા જે હોય ને એની અંદર આવું થશે. તો આ એક જ પ્લેનથી તમે એને કાપો છો, આ તમે એક જ પ્લેનથી કાપો છો, યુ આર ગેટિંગ 2 equal half. પણ જો આમ કાપું, એ અહીંયા જો આવી રીતના આમ કાપું તો મને 2 equal half ન મળે. આ બધા એક્ઝામ્પલ વાંચજો. એક ઓલું કેસિયા હશે, આપણે જેને તજ કહીએ ને એ. બાકીના હું અહીંયા જેટલા બોલી બધા લગભગ તમારી ટેક્સ્ટબુકમાં હશે જ તે. અને છેલ્લું છે એ એસિમેટ્રિક. કેનના CANNA उसका स्पेलिंग है इरेग्युलर. તો એસિમેટ્રિક એટલે તમે એને કોઈ પણ હાફથી કાપો, આપણે કોઈ પણ પ્લેનથી કાપો તો એના 2 equal હાફ થશે નહીં. ઇટ ઇઝ એસિમેટ્રી. CANNA. એનું ખાલી એક જ એક્ઝામ્પલ આપેલું હશે આપણી ટેક્સ્ટબુકમાં. સો દેટ યુ આર ટુ ગો આફ્ટર ઇટ. રાઈટ? લેટ વી મૂવ અહેડ. કાઇન્ડ્સ ઓફ ફ્લાવરની પહેલા ઇન્ફ્લોરેશન્સ, રેસિમોસ, સાઇમોસ આવી ગયું, જોયું? ઇન acropetal, in basipetal. This is most important figure for you. Here it is flower અને એની નીચે it is flower bud. આ તમને ખબર પડી જાય. આને આપણે થોડુંક મોટું કરીએ. Let me enlarge it. એને આમ લઈ લઈએ. સો આ છે, આ આખું ફ્લાવર છે અને આ પેડિસેલ થયું. તો આ આપણા માટે પેડન્કલ થયો, કારણ કે આની ઉપર પછી આ બધું ફ્લાવરનું એરેન્જમેન્ટ થયેલું છે. આવું આપણે સમજી શકીએ પેડન્કલ ને પેડિસેલ. જો આપણે આટલું કરી લઈએ તો આ આપણા માટે આ સ્ટોક છે એ પેડિસેલ થયો, થેલેમસ, અને પછી આ બધા વોલ છે. ઓકે. ધીસ સો બેઝિપેટલ એરેન્જમેન્ટ, ધીસ સો એક્રોપેટલ એરેન્જમેન્ટ. આ બધા પહેલા પ્રોડ્યુસ થયા, ઉપર હજી હમણાં હોય લેટેસ્ટ. જોયું? Acropetal. So this you have to remember. Calyx, sepal, gamosepalous, united sepals, polysepalous, free sepals. આપણે અહીંયા ડ્રોઈંગ હરખી રીતને કરી નાખેલું છે. પછી કોરોલા, એના યુનિટ પેટલ્સ છે. જો એ બધા પાછા આવી રીતને યુનાઇટેડ હોય તો ગેમોપેટલસ, અને અલગ અલગ હોય તો પોલી. એન્ડ્રોએશિયમ, ગાયનોએશિયમ આપણે ખોલ્યું નથી. આ એસ્ટિવેશન ને બધું હમણાં આપણે પછી જોઈ લઈએ. એ બહુ બધા નાના નાના ટોપિક છે. હા, હવે પહેલાં જોઈએ કાઇન્ડ્સ ઓફ ફ્લાવર્સ. જો હરખી રીતના એકદમ ઇઝી છે હો. આ કાઇન્ડ્સ ઓફ ફ્લાવર એઝ હાઇપોજીનસ, પેરીજીનસ એન્ડ એપિજીનસ ઓન ધ બેઝિસ ઓફ વિચ છે એ તમારે આ આખો ટોપિક પૂરો થાય પછી તમે મને કહેશો. બહુ ઇઝી, તમને આવડી જશે. આમાં લખ્યું છે કે હાઇપોજીનસ ફ્લાવરો એની અંદર ઓવરી સુપેરિયર, સુપેરિયર ઓવરી, હાફ ઇન્ફેરિયર અને ઇન્ફેરિયર. તો આમ ઇન્ફેરિયર નીચે, સુપેરિયર સુપરમેન ઉપર. હે, સો હિયર યુ કેન સી ધેટ ધીસ ઇઝ થેલેમસ, ધીસ ઇઝ થેલેમસ. આ ફિગર જો વ્યવસ્થિત. લેટ વી એનલાર્જ ઇટ.
મજા આવે એવું છો? તો આ થેલેમસ આ છે એ ઓવરી છે. આખે આખું કોણ છે? તો કે પિસ્ટિલ. મેં હમણાં તમને ભણાવ્યું ને ગાયનોએશિયમ. આ છે સ્ટેમેન છે, આખું સ્ટેમેન. તો આ કોણ થયું ને આ કોણ થયું? સેપલ એન્ડ પેટલ્સ. તો હવે જોજો, ઓવરી સુપેરિયર એટલા માટે કીધીશ કે ઓવરી ઉપર છે અને આ થેલેમસના બાકીના બધા પાર્ટમાંથી આ બધા 1, 2, 3 એ પાર્ટ જનરેટ થયેલા છે થેલેમસના આ પાર્ટમાંથી. એન્ડ્રોએશિયમ, પેટલ, સેપલ્સ એ બધા આ ઓવરીની નીચે છે, તમે જુઓ. એટલે ઓવરીનું પ્લેસ કેવું થયું? સુપેરિયર. બાકીના બધા પાર્ટ છે એની નીચે આવી ગયા અને થેલેમસની આ બરાબર આમ કરીને ઉપર છે. દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ સુપેરિયર ઓવરી એન્ડ ધ કાઇન્ડ્સ ઓફ ફ્લાવર ઇઝ હાઇપોજીનસ. હવે ઓલામાં જોઈ લઈએ પેરીજીનસ. તો એમાં કેવું થયું? આની અંદર કેવું થયું? આ જોયું? ઓવરી છે ઈ અડધી અંદર છે, અડધી બહાર છે. દેખાય છે ને? હાફ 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 ઇન્ફેરિયર. આખી અંદર નથી. આખી અંદર જ તો આપણે આને કેવી કે ઇન્ફેરિયર. તો થેલેમસ માંથી અહીંયાથી બાકીના 3 વોલના યુનિટ બહાર આવ્યા, પણ ઓવરી અડધી અંદર અડધી બહાર, હાફ છે. ખાસ યાદ રાખવાનું છે. તો બાકીના બધા યુનિટના રિસ્પેક્ટમાં ઓવરીનું લોકેશન કઈ રીતનું થયેલું છે, એ ક્યાં છે થેલેમસ, એને કઈ રીતને એને પોતાને લોકેટ થવા માટેની જગ્યા આપે છે. હવે આમાં આપણને ખબર પડી ગઈ કે પહેલાં કેવું હતું, તો કે આવું થેલેમસ હતું ને અહીંયા ઓવરી હતી. હવે ઓવરી આમ આપણે માનો તો અડધી અંદર ગઈ ને અડધી જ બહાર છે. તો હવે વારો આવે આખી ઓવરી અંદર, એટલે કે ઇન્ફેરિયર થઈ જાય. તો જે ઓલા બાકીના બધા વોલ છે એ હાવ એની ઉપરથી પ્રોડ્યુસ થતા હશે ને. થેલેમસ આમ થઈ ગયું હશે, ઓવરીને ઘેરી લેતું હશે. લેટ વી સી ઇટ. એપિજીનસ જો હા, આ બધું અંદર શું પડ્યું છે એ બધું આપણે આવશે. ઓવ્યુલ ને આ બધું તમારે આવશે આગળનું, જ્યારે આપણું લેક્ચર હાલશે ત્યારે આવશે. અત્યારે તમારે એની સામે ધ્યાન નથી દેવાનું. પણ જો આ આખી ઓવરી છે, આખી ઓવરી, આખી ઓવરી છે, આ થેલેમસ છે. તો એની ઉપરથી બાકીના બધા વોલ આવ્યા, એટલે કે ઓવરી ક્યાં થઈ ગઈ? ઓવરી ક્યાં આવી ગઈ? નીચે, ઇન્ફેરિયર ઓવરી. તો ઓવરીનું લોકેશન ક્યાં છે એ થયું ને ઓલા બધાની રિસ્પેક્ટમાં. ધીસ ઇઝ ધ બેઝ દેટ વી આર ટુ ટેક. So on the basis of the different view, we have seen different kinds of the flower. એકમાં બાયસેક્સ્યુઅલ ને અને યુનિસેક્સ્યુઅલ જોયું, એકની અંદર આ બધું એપિજીનસ ને પેરીજીનસ ને હાઇપોજીનસ ને એ જોયું, એકની અંદર બ્રેક્ટિએટ ને ઈ બ્રેક્ટિએટ જોયું, એકની અંદર ટ્રાયમેરસ ને ટેટ્રામેરસ ને પેન્ટામેરસ ને એ બધું જોયું. વ્યૂ અલગ, તો આ બધા ફ્લાવરના કાઇન્ડ્સ પણ અલગ. પાછી આ ફિગરને એક ફરી વખત આપણે જોઈ લઈએ, કારણ કે એના એક્ઝામ્પલ યાદ રાખવાના. થેલેમસની ઉપર અને થેલેમસમાંથી આવતા પ્રોડ્યુસ થયેલા આજુબાજુના થેલેમસ ઉપર આ 1, 2, 3 બાકીના બધા વોલ, પણ આ ઓવરીની કોઈ પણ રીતે ઉપરથી પ્રોડ્યુસ નથી થતા, એ નીચે રહેશે. એટલે ઓવરી કેવી છે? સુપેરિયર. આને હાઇપોજીનસ ફ્લાવર કહેવાય. અડધું હોય, અડધું અંદર, અડધું બહાર, એટલે કે પાર્શિયલ લોકેશનથી બાકીના આ બધા થયા પ્રોડ્યુસ. એમાં સેપલ, પેટલ ને એન્ડ્રોએશિયમનું યુનિટ સ્ટેમેન આવી ગયા. અને આમાં તો ઓવરી બિચારી નીચે રહી ગઈ, ઉપરની બાજુએથી આ બધા પ્રોડ્યુસ થયેલા છે થેલેમસમાંથી. દેટ યુ કેન સી વેરી ઇઝીલી, ક્લિયરલી ઓવર હિયર. હવે આને થોડુંક નાનું કરી નાખું, બીકોઝ વી આર ટુ સી ઇટ્સ એક્ઝામ્પલ ટુ હાઇપોજીનસમાં સુપિરિયર ઓવરી. એક્ઝામ્પલ મસ્ટાર્ડ, આપણે જેને રાઈ કહીએ, ચાઇના રોસ છે તો આપણે જેને જાસૂદ કહીએ, અને બ્રિંજલ એટલે રીંગણું. Example, these are the most important thing for you. Plum, rose and peach, it is for the perigynous, half inferior ovary. And inferior ovary, that is epigenous के लिए guava है, cucumber है, ray florets of sunflower. See, this is new for you, ray florets of sunflower. What is that? Have you ever seen the flower of sunflower? Yes, sunflower તો બધા જોઈ ને, સૂર્યમુખી.
So remember one thing, that it is not a single flower. It is a whole inflorescence. It is an arrangement of the flowers. And તમે ઓર્કિડને જોજો એમાં બધા નાના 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 સેન્ટરમાં અને પેરીફેરલ સાઈડમાં લોકેટ થયેલા કેટલાય બધા ફ્લાવર્સ છે. તો એ એક આખે આખું ઇન્ફ્લોરેસન્સ છે. એમાં બે અલગ અલગ ટાઈપના ફ્લાવર હોય. એમાંના એક ટાઈપના ફ્લાવર એને રે ફ્લોરેટ્સ કહેવાય, એકને ડિસ્ક ફ્લોરેટ કહેવાય. તો સનફ્લાવર પોતે એક ફ્લાવર નથી, એમાં કેટલા બધા ફ્લાવર હશે હરખી રીતને જોજો, બધા નાના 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 છે. અને એ બધા ભેગા થઈને જે એક બને ને એને આપણે સનફ્લાવરના નામે ઓળખીએ છીએ. It is actually arrangement of so many flowers. So sunflower is actually inflorescence. That is so many arranged flowers together looks like one flower. તો આટલું કર્યું. હવે બીજા એક ટોપિક ઉપર આગળ વધીએ. So here I need some of the space to draw for this new topic that we are going to start. This is estivation. Now this is new for you. Arrangement of sepals or petals in floral bud. Petal અને સેપલ કઈ રીતે અરેન્જ થયેલા છે ફ્લોરલ બડમાં, એ જે અરેન્જમેન્ટ છે ઓન ધ બેઝિસ ઓફ ધેટ આ બધા એના ટાઈપ છે. Mainly four kinds: valvate, twisted, imbricate and vexillary. એક પછી એક આપણે થોડાક એનાલાઇઝ કરીને જોઈએ. First we are going after valvate. So here you can see that this 1, 2, 3, 4, 5 are actually petals. આ બધા આપણે petals છે એમ આપણે માનીને હાલીએ, કારણ કે અહીંયા એણે સેપલ્સ આપેલા છે. તો એનું એરેન્જમેન્ટ કઈ રીતને થયેલું છે, તો કે એકબીજાની માર્જિનથી આવી રીતના આમ કરીને માર્જિન એકબીજાની સાથે એટેચ છે, કોઈ પણ ઓવરલેપ કરતા નથી. ફોર એક્ઝામ્પલ આ એક કાગળ છે, આ એક પેટલ, આ બીજું પેટલ આ રીતે છે, પણ આમ નથી, આ રીતે, આ 1, 2, 3, 4 ને 5 આ રીતના આપણે કરશું. તો જો આવું હોય અરેન્જમેન્ટ તો એને વાલ્વેટ કાઇન્ડ ઓફ એસ્ટિવેશન કહેવાય. હવે એના આપણે એક્ઝામ્પલ પાછા યાદ રાખવા પડશે. કેલોટ્રોપિસ આંકડો એની અંદર આવું હોય. આને જો હરખી રીતને ડ્રોઈંગ તમારે કરવું હોય તો તમારે પહેલાં આવી રીતને ડોટેડ લાઇનથી એક રાઉન્ડ કરી નાખવાનું. તમારે 5 યુનિટ કરવા છે એટલે આમાં ગમે ત્યાં 5 લાઈન આ રીતે આપણે કરી રાખશું. 1, 2, 3, 4 અને 5 લાઈન આપી દેવાની આ રીતને. આ બધાને થોડીક વાર સુધી આપણે ચાકી નાખવાનું, કારણ કે આપણે 5 પેટલ્સ બતાવવા છે. આપણે અત્યારે પેટલ્સને ધ્યાનમાં લઈને જ એસ્ટિવેશન ભણી રહ્યા છીએ. હવે બીજામાં જુઓ ટ્વિસ્ટેડ કેવું છે, લેટ વી એનલાર્જ ઇટ. એની આપણે અહીંયા ફિગર ડ્રો કરશું, કારણ કે આ તો હાવ આપણને હેલી પડશે. ટ્વિસ્ટેડ, ચાઇના રોઝ, લેડી ફિંગર, ભીંડો ખાતા હશો ને બધા? કઈ રીતનું છે? બહુ હેલું છે. આમાં બધા જોયા માર્જિન આવું હતું, એની બદલે આમાં શું છે તો કે આ એક પેટલ, આ એનો એક એન્ડ, આ એનો બીજો એન્ડ, આ એન્ડ છે એ એની બાજુવાળાની ઓવરલેપ કરે છે. એન્ડ ધ સેકન્ડ એન્ડ ઇઝ એકચ્યુઅલી ઓવરલેપ્ડ બાય ઇટ્સ એડજેસન્ટ પેટલ. એનેથી ઓવરલેપ થઈ ગયેલો છે. તો જો 5એયમાં આવ્યું જોયું, તો અહીંયા આપણે ડ્રોઈંગ કરવું હોય તો હવે આપણે તો કાંઈ નહીં કરવાનું, એને આ નીચે, આ ઉપર, આ નીચે આમ જ ખાલી આમ કરીને ખેંચવાનું. તો અહીંયા ઉપર કર્યો તો આ એન્ડ નીચે આવે, ઉપર કર્યો તો નીચે આવે, ઉપર કર્યો તો નીચે આવે. આ ઓટોમેટિકલી થઈ ગયું. જો હવે આની જેવું કરવું હોય તો કાંઈ નહીં, આની આપણે આમ કરીને થિકનેસ આપી દેવાની. એમાં આપણને શું વાંધો છે? આવી રીતને થિકનેસ આપી દો, અને થિકનેસ તમે આપો એટલે તમને ખબર પડી જાય કે આપણે મસ્ત દેખાવમાં રૂપકડી ફિગર ડ્રો થઈ ગઈ. રૂપકડી એટલે ખબર છે ને, એટ્રેક્ટિવ. ખાલી તમે સિંગલ લાઇનથી ડ્રોઈંગ કરશો તો પણ ચાલશે, તમારી સમજણ માટે છે. એક છે એ કોકની ઉપર અને એનો બીજો એન્ડ છે એની ઉપર કો,
આ યાદ રાખવાનું. આને શું કહેવાય? ટ્વિસ્ટ થયેલું. આપણી આંગળી આવી રીતના કહીને ટ્વિસ્ટ થયેલી. સેકન્ડમાં આપણે મૂવ કરીએ. બિફોર ધેટ લેટ વી સી ધ એક્ઝામ્પલ ઓફ ધીસ. ચાઇના રોઝ, જાસૂદ, લેડીઝ ફિંગર, ભીંડો. તો સારું ભીંડાને ફ્લાવર હોય હો, એટલે એ પાછું આપણે ધ્યાન રાખવાનું. આપણને એમ એવી રીતની પૂછે ને કે ભાઈ નીચેનામાંથી કઈ ફ્લાવર કન્ટેનિંગ પ્લાન્ટ છે, તો જેનામાં ફ્લાવર ન હોય એ બધું આપણે હજી ચેપ્ટર નંબર 3માં આવવાનું છે. સારા ક્વેશ્ચન તો કેવા કેવા નીકળે. પછી કોટન એટલે કે કપાસ. હવે ઇમ્બ્રિકેટ જોઈએ. એની ફિગર જો થોડીક એનલાર્જ કરું, કેસિયા એટલે કે તજ, તાજ નહીં હો, તાજ હોટલ નહીં, હોટલ ઇઝ નોટ એ પ્લાન્ટ, ધીસ ઇઝ તજ. તજ આપણે ઓલા બધા મસાલામાં વપરાય. અને ગુલમોહર. ઇમ્બ્રિકેટની ફિગર યુ કેન સી ધ ફિગર ઓફ ઇમ્બ્રિકેટ. સી આની અંદર કઈ રીતનું છે, થોડુંક ઇન્ટરેસ્ટિંગ છે. આખું એક પેટલ છે ને, એના બે એન્ડ કોકનાથી ઓવરલેપ છે. જો કોકે એને ઓવરલેપ કરેલા છે. અને આ એક છે ને, આ જે એક છે ને, એની આજુબાજુવાળા બે ને ઢાંકી દેશે. ઇટ ઇઝ ઓવરલેપિંગ અનધર. તો હારું એક આખું અંદર છે, એક આખું બહાર છે, અને બાકીનામાં કોની જેવું છે? ટ્વિસ્ટેજ જેવું. જો આ એન્ડ આને ઢાકેશ, આ એન્ડ આનાથી ઢંકાયેલો છે, આ એન્ડ આને ઢાકેશ, આ એન્ડ આ નીચેનો એન્ડ આનાથી ઢંકાયેલો. આના માટે સેમ છે. ધીસ ઇઝ ઓવરલેપિંગ એન્ડ ધીસ ઇઝ ઓવરલેપ્ડ બાય, ઓવરલેપિંગ એન્ડ ઓવરલેપ્ડ બાય ઇટ્સ એડજેસન્ટ પેટલ. તો પહેલામાં શું યાદ રાખવાનું હતું? માર્જિન વાળું. પછી આપણે બીજાની અંદર તમારે શું યાદ રાખવાનું આવ્યું? આ એક પેટલ આને ઓવરલેપ કરે છે, બીજું પેટલ જોજો ભાઈ, બીજું, પછી ત્રીજું પેટલ આને હવે ઓવરલેપ કરશે. આ ત્રીજું હું આમ કરીને ગોઠવતો જ જાઉં, એટલે 4 કે 5 હું ગોઠવીશ એટલે થઈ જશે ટ્વિસ્ટેડ. પણ આ ફિગર છે તો મારે આમ બતાવવું પડે, આમ. આને નીચે રાખું છું. હવે ખબર પડી ગઈ ને તમારી સામે? આ નીચે છે, આ પણ નીચે છે. આખે આખું એક બહાર આવી ગયું. આ હું અત્યારે બતાવી રહ્યો છું. હવે આને હવે બતાવું. એની ઉપર આ યુ કેન સી ધીસ, રાઈટ? હવે તમને ખબર પડી ગઈ. આ છે એ નીચે, એટલે આ. હવે આ બતાવું ઉપર વાળું, તો કાંઈ નહીં, આને ફેરવીને અહીંયા ઉપર લાવી નાખું છું. આ બે નીચે છે, આ બે નીચે. જો યુ કેન સી. આ તમારે આવા બધા કાગળિયા લઈ અને આનું તમે એરેન્જમેન્ટ કરશો એટલે તમને ખબર પડી જાય. જેવી રીતને ફિગર આપીશ ને એવું તમારે એરેન્જમેન્ટ કરવાનું છે. તો બાકીના જે 3 છે ઇટ ઇઝ જસ્ટ લાઈક અ ટ્વિસ્ટેડ, અને આ 2 છે એમાં જે એક છે એ બાકીનાને ઓવરલેપ કરે છે, અને બીજો છે એ હારો બાકીનાથી ઓવરલેપ થઈ ગયેલો સાખે આખો, બે એન્ડ. ઓકે, so this is observed in Taj we have already seen. In case of the waxillary માં 1 2 જે નાના નાના છોટા છોટા પેટલ છે એ યુનાઇટ થઈ ગયેલા છે, એકબીજાની સાથે જોડાઈ ગયેલા, અને હાવ અંદર હોય ને એકદમ થોડાક નાના છે. એની આજુબાજુના લેટરલ સાઈડમાં 2 છે, એને વિંગ કહેવાય. આ જે નાના છે એને કિલ કહેવાય. ધીસ આર ધ નેમ્સ ગિવન ટુ ધ પેટલ્સ, રાઈટ? આ લેટરલ સાઈડમાં 2 છે, એ આમાં આ 2 છે, આ અને આ 2 છે. આ 2 ઓલા જો અહીંયાથી જોડાઈ ગયેલા. આ જે બાઇન્ડિંગ સાઇટ છે ને એ એકચ્યુઅલી આ રીતે ઇન્ડિકેટ કરીશ, અને આખું એક આમ કરીને એને ઢાંકી દેશ. ઇટ ઇઝ કોલ્ડ સ્ટાન્ડર્ડ. આ બધા પેટલ્સ છે, ઇટ ઇઝ રિટન ઓવર હિયર. ધીસ ઓલ આર પેટલ્સ. તો કિલ, વિંગ્સ એન્ડ સ્ટાન્ડર્ડ. કિલ એનીથી થોડાક બહાર આવીએ તો વિંગ્સ, હાવ બહાર આખે આખું આવી આમ કરીને ઘેરીને ગોઠવાયેલું એ છે એ સ્ટાન્ડર્ડ. ધીસ આર ધ નેમ ઓફ પેટલ્સ. According to our topic, it is the arrangement of a petal and sepal during its bud stage. આની અંદર લખેલું જ છે ને, ફ્લોરલ બડ હોય ત્યારનું છે. તો ત્યારે પછી એનું જ્યારે ડેવલપમેન્ટથી જ આમ કરીને ખીલેલું હોય ત્યારે તે આવું આપણને અરેન્જમેન્ટ જોવા મળે જ ભાઈ. એટલે માત્ર ત્યારનું એવું ન હોય. ઘણા બધા ફ્લાવર્સના
આપણે જો ફોટોગ્રાફ શોધીએ ઇન્ટરનેટ ઉપર તો એ આ વસ્તુ આપણને ખબર પડે. નાવ લેટ વી સી. પાછા 4 આવી ગયા. વાલ્વેટ, ટ્વિસ્ટેડ, ઇમ્બ્રિકેટ એન્ડ વેક્સિલારી. 4 યાદ રાખવાના છે મેઇન. એના એક્ઝામ્પલ, આના એક્ઝામ્પલ, વેક્સિલારીના એક્ઝામ્પલમાં પી છે, પછી બીન છે, અને બીન એટલે ફોર એક્ઝામ્પલ પાપડી, ફોર એક્ઝામ્પલ સોયાબીન, અને ઓલા વટાણા. વાલ્વેટ, ટ્વિસ્ટેડ, ઇમ્બ્રિકેટ, વેક્સિલારી. મેઇન વસ્તુ છે માર્જિન, માર્જિન, માર્જિનથી બાઇન્ડ થયેલા છે. એક માર્જિન કોકનીથી ઓવરલેપ અને બીજી માર્જિન કોકને ઓવરલેપ કરે. એક આખું અંદર, એક આખું બહાર, બાકી વચ્ચેનું ટ્વિસ્ટેડ જેવું. વેક્સિલારી, બે અંદર જોડાઈ ગયેલા, એ બેયને પાછા બહારથી લેટરલ સાઈડમાં ઢાંકે એવા મોટા, એક આખે આખું ઢાંકે એવું મોટું. રિસ્પેક્ટિવલી હોવથી અંદર છે એનું નામ શું પાડ્યું? કિલ. પછીનું લેટરલ છે એ વિંગ્સ, અને હાવ બાર જે મોટું છે એનું નામ પાડ્યું સ્ટાન્ડર્ડ. ધીસ આર એકચ્યુઅલી પેટલ્સ. તો આમાં ફિગર આવડી ગઈ, કઈ ફિગરની સાથે એપ્રોપ્રિએટ કઈ ટાઈપ છે, અને એની સાથે સીધા બધા એક્ઝામ્પલ યાદ રાખવાના. માય ડિયર ફ્રેન્ડ્સ, લેક્ચરમાં એક્ઝામ્પલ બહુ આવે છે. સારું, આખે આખું લેસન જ આવું છે. હજી એક લેસન એવું આવશે જ્યાં જ્યાં ક્લાસિફિકેશન જેવું હશે ત્યાં તો પાછા એક્ઝામ્પલ વધારે આવવાના જ છે. આમ જો તો ઇઝી છે, આવડી જાય એવું છે, પણ એક્ઝામ્પલ નવા આવે. મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધું હતું, બહુ વખત તમે લખો, ખૂબ વધારે વખત લખો એટલે તમને યાદ રહી જાય, બધું ફિક્સ થઈ જાય. જ્યાં જ્યાં આપણે વટાણાને પાપડી જેવું કાંક તો સીધું વેક્સિલારી યાદ આવવું પડે. આ રીતનું તમારે યાદ રખાય. ઓકે, so let we come to an end of this lecture. Bye bye. Hello dear students, today you have studied lecture 3 chapter 5. Let us discuss some questions from the topic which you have studied today. First question, AR type question. Statement A. In racemose type of inflorescence, the main axis continues to grow. Statement R. In cymose type of inflorescences, the main axis terminates in a flower. Now, which is correct or incorrect? Think. Statement A. In racemose type of inflorescence, the main axis continues to grow. Yes, it is correct. Statement R. In cymose type of inflorescences, the main axis terminates in a flower. Yes, it is also correct. So, here answer is A. A and R both are correct. We can make change like this also. In racemose type of inflorescences, the main axis terminates in a flower. Then it will be incorrect. Likewise, in statement R, in cymose type of inflorescence, the main axis continues to grow. Then it also will be incorrect. So, here answer is AR correct. Another question, choose correct pair from given below for flower. 1 and 2 column are given. In column 1, PQRS are given. In column 2, 1, 2, 3, 4 are given. In column 1, bisexual flower, Q is zygomorphic flower, R trimerous flower, and S hypogynous flower. So, let us match it with column 2. In column 2, first is when it can be divided into two similar halves only in particular vertical plane, has both androecium and gynoecium. Third, gynoecium occupies the highest position. And fourth, floral epidanges are in number of 3. Now, what is correct match? Let us match. P, bisexual flower. It will match with 2, has both androecium and gynoecium. So, P2. Q, zygomorphic flower, when it can be divided into two similar halves only in particular vertical plane. So,
P2, Q1. Now R, trimerous flower with number 4 floral appendages are in number of 3. So R4 S, hypogynous flower. Gynoecium occupies the highest position. So S3. P2, Q1, R4 and S3 is given in option D. So correct answer is D, P2, Q1, R4 and S3. Another question, in plum, rose and peach, the flower is blank is given here. Hypogynous, perigynous, epigynous or absent. What is correct answer? Yes, obviously perigynous. So in plum, rose and peach, the flower is perigynous. So correct answer is B, perigynous. Another question, in calotropis, estivation and phyllotaxy is blank is given here, blank type. Now two topics are mixed here, estivation and phyllotaxy. You have to remember both these, in which calotropis is included. Calotropis estivation is which type and its phyllotaxy is which type. Let us see options. A, imbricate alternate. B, vexillary opposite. C, velvet opposite. D, velvet whorled. Now what is correct answer? Correct answer is C, velvet opposite. Calotropis estivation is velvet type and phyllotaxy is opposite. So correct answer is C. Another question, which type of estivation is shown in figure? Velvet type, twisted, imbricate or vexillary? Which type of this estivation which is shown in figure? Yes, it is vexillary. So correct answer is D, vexillary. Another question, in China rose, estivation is blank is given here, blank type, while phyllotaxy is another blank given here is blank type. In China rose, estivation and phyllotaxy, you have to choose. Which are options? Twisted alternate, B, velvet alternate, C, twisted opposite, D, velvet opposite. Now which is correct answer? In China rose, estivation is twisted and phyllotaxy is alternate. So correct answer is A, twisted alternate. Another question, it is the outermost whorl of the flower. Corolla, androecium, calyx and gynoecium. What is correct answer? Yes, C, calyx is correct answer. So these type of questions can be asked from this topic. Keep remember. Okay, bye bye.